આજે સંસારની અંદર હરેક મનુષ્ય અશાંત અને દુઃખી છે. આપણે જોઈએ તો હરેકની અંદર એવી અશાંતિ રૂપી આગ સળગી રહી છે કે એ બુઝાવવા માટે એને શાંતિ ક્યાંય મળતી જ નથી. પણ કીધું સંસારમાં બે પ્રકારની આગ બતાવી છે. આગ એક ચૂલાની અને એક જીવનની. જેમ ચૂલાની આગ ઓલવવી હોય તો કદાચ મનુષ્યને ખબર હોય, પણ જીવનની આગ ઓલવવાની મનુષ્યને ખબર નથી. એટલી બધી અંદર આગ લાગેલી છે, અંદર એ સળગી રહ્યો છે. એસી વાળી ઓફિસ છે, એટલું બધું એસી ચલાવીને ઠંડક કરી દીધી છે, છતાં પણ અંદરની આગ તો એ ઓલવી જ નથી શકતો. એટલે તો કીધું કે અગર અંદરની આગ ઓલવવી છે તો કોઈ એવા સંતો પાસે, સદગુરુ પાસે જવું પડે છે કે જીવનની આગને ઓલવી શકે. એક ગુરુ એના શિષ્યને આ જ સમજાવે છે કે એકવાર એક ચૂલો સરસ મજાનો હતો અને એની ઉપર ભાત મૂકાતા. તપેલીની અંદર ભાત ચડતા હતા. એટલે ગુરુ મહારાજજી એના શિષ્યને કીધું કે જો બેટા, આ ભાત રંધાઈ જવા આવ્યા છે અને અગર એની આગ ઓછી કરવી છે તો આપણે શું કરવું જોઈએ? ત્યારે શિષ્ય એમ કહે છે, ગુરુજી એમાં શું, લાકડા બહાર કાઢી લઈએ એટલે એને આગ ઓછી મળે. ગુરુજી કહે છે, હા એ વાત સાચી કે તું લાકડા બહાર કાઢી લે, પણ એ લાકડા તો બળવાના ચાલુ જ રહે છે, એટલે ઈંધણનો ત્યાં બગાડ થાય છે, લાકડાનો બગાડ થાય છે. તો કે તો ગુરુજી એની ઉપર પાણી છાંટી દઈએ તો આગ ઓલવાઈ જાય. ગુરુજી કહે છે એ બરાબર છે કે તું પાણી એની ઉપર નાખી દે તો આગ ઓલવાઈ જાય, પણ અગર તું એની ઉપર પાણી નાખીશ તો એની જે વરાળ છે, એની જે ભભૂતિ છે, એ જે આપણે રસોઈ બનાવી રહ્યા છીએ, જે ભોજન આપણું બની રહ્યું છે, એ ઉડીને એમાં જાય છે અને ભોજન બેસ્વાદ બની જાય છે. તો કહે છે તો ગુરુજી તો પછી આપણે શું કરવું જોઈએ? ત્યારે એના ગુરુ મહારાજજી એમ કહે છે, બેટા ઘણા લોકો એવું કરે છે કે જેની અંદર એવી સમજણ છે કે ભોજન પણ બેસ્વાદ નથી કરવું અને લાકડાનો બગાડ પણ નથી કરવો, એવા લોકો લાકડાને પાછા ખેંચી અને એની ને એની ચૂલાની જે રાખ હોય છે એની નીચે દબાવી દે છે, જેથી આગ પણ ઓલવાઈ જાય છે અને લાકડાનો બગાડ પણ નથી થતો. ઉપર તમારે રસોઈ ગરમ રાખવી હોય તો રસોઈ ગરમ પણ રાખી શકો છો અને ફરી પાછી આગ તમારે ચૂલામાં કરવી છે તો ફરી પાછી જલ્દીથી એમાં આગ લાગી જાય છે. ત્યારે ગુરુ મહારાજજીને શિષ્ય કહે છે, હા ગુરુ મહારાજજી હું સમજી ગયો તમે શું કહેવા માંગો છો. ત્યારે ગુરુ મહારાજજી કહે છે, બેટા સાંભળ, આ તો મેં તને આ ચૂલાની વાત કરી, પણ હવે તું સાંભળ કે એક આપણી અંદર એક એવો ચૂલો છે, સાધના રૂપી જે ચૂલો છે, એની અંદર આપણે લાકડા નાખ્યા છે. સેના કે આ શરીર આપણું એવું છે કે શરીરની અંદર આપણે કોઈ પણ પ્રકારનું કર્મ કરીએ તો આ શરીરને તરત જ એક ઇન્દ્રિયથી બીજી ઇન્દ્રિય, બીજી ઇન્દ્રિયથી ત્રીજી ઇન્દ્રિય બધીને આપસમાં ખબર પડે છે. આ શરીર આપણને જે મળ્યું છે એ સાધના માટે મળ્યું છે, પણ આપણે ત્યાં એનો બગાડ ક્યાં કરીએ છીએ? માયામાં કરીએ છીએ. પણ માયા એવી છે કે જેમ કીધું કે કોઈ એવા લોકો હોય છે જે આ લાકડા રૂપી આપણું જે શરીર છે એને કોઈ સાધનામાં લગાવી દે છે, પણ સાથે સાથે પાછું એને
સાધનામાંથી બહાર લઈ લે છે. મન ત્યાં લાગતું નથી અને મન જ્યારે બાહરિક જગતમાં ફરવા માંડે છે એટલે આ લાકડાનો દુરુપયોગ થાય છે. આ શરીર કોઈ કામ આવતું નથી. ઘણા આસક્તિ, મોહ એનું પાણી છાંટે છે, પણ એ પણ જીવન બેસ્વાદ બની જાય છે. પણ ઘણા લોકો એવા સમજદાર છે કે કોઈ સાચા સદગુરુ પાસે જઈ અને સાચા સદગુરુ પાસેથી એ જ્ઞાન પ્રાપ્ત કરે છે અને સાધનાની અંદર ને અંદર આ શરીર રૂપી લાકડાને ધરબી દે છે. અને જ્યારે જીવનની અંદર એક જીવ જ્ઞાન પ્રાપ્ત કરી લે છે પછી બાહરિક જગતની અંદર એનું મન દોડતું નથી. કારણ કે એની પાસે સાધન છે, એને સાધન મળી ગયું છે કે આ મનને સાધનામાં કેવી રીતે લગાવવું. એટલે ગુરુ એ શિષ્યને એ સમજાવવા માંગતા હતા કે આ જીવન મળ્યું છે, આ માનવ શરીર મળ્યું છે, એને બગાડવાનું પણ નથી. એની ઉપર એટલી આસક્તિઓ આપણે સંસારની અંદર જે આપણને ખૂબ મોહ કોઈનો થઈ જાય છે, આસક્તિઓ થઈ જાય છે, એ પણ નથી કરવાનું કે જેથી આ મન સાધનામાં લાગી ન શકે. પણ એ સાધના એ કઈ છે, એ મનને ક્યાં લગાવવાનું છે, હજી જો એ જ નથી ખબર તો આપણે આ મનને ક્યાં લગાવશું. મનને ઈશ્વરમાં લગાવવાનું છે, ત્યારે જ આ જીવનની આગ આપણે બુઝાવી શકીએ છીએ. સંસારમાં એવી કોઈ તાકાત નથી, એવી કોઈ શક્તિ નથી કે જે આપણી અંદરની આગ ઓલવી શકે. કારણ કે આ દુનિયામાં તો એવા લોકો છે કે જેની પાસે એટલી સંપત્તિ છે કે દુનિયાની કોઈ પણ વસ્તુ એને ખરીદવી હોય તો એ ખરીદી શકે છે. પણ એ લોકોનું કહેવું એવું છે કે 6 દિવસ પણ અમે સુખના ગુજારી શક્યા નથી. શા માટે? સાચું સુખ ક્યાં મળે છે? સાચી શાંતિ ક્યાં મળે છે? તો એના માટે કીધું સાચી શાંતિ મળે છે સત્સંગમાં રે. જ્યારે એવો સત્સંગ આપણને મળે, જીવ સત્યનો સંગ કરી લે છે, ત્યારે એને સાચી શાંતિ મળે છે. ઘણી જગ્યાએ આપણે સાંભળીએ છીએ, ઘણા આપણને સંભળાવે છે, આપણે વાંચીએ છીએ, શાસ્ત્રો આપણી માટે છે, પણ મન ક્યાંય જવા દેતું નથી. કારણ કે ઘરમાં જે સુખ સાહેબી છે, આપણે એમ સમજી લીધું છે કે આ કાયમ રહેવા વાળી છે. એ સુખ કાયમ ન પણ હોઈ શકે, એ શાંતિ કાયમ ન પણ હોઈ શકે. તો સાચું સુખ અને સાચી શાંતિ ક્યાં મળે છે? ઈશ્વરના શરણ વગર કાયમની શાંતિ કોઈ પ્રાપ્ત કરી શકતું નથી. અને ઈશ્વરના શરણમાં જવા માટે આપણે સંતો પાસે જવું પડે છે. એની વગર તમારી કોઈ તાકાત નથી કે ગમે એટલું આપણી અંદર હોય કે હું તો અહીંયા પહોંચી જાઉં, હું તો અહીંયા પહોંચી જાઉં, પણ તમે પહોંચી શકશો નહીં. સહારો સંતોનો લેવો પડે છે, કોઈ સજ્જનોનો લેવો પડે છે. એકવાર એક ભાઈ રસ્તામાં ચાલી રહ્યા હતા અને રસ્તામાં એને એક પથ્થર દેખાણો ને એટલે જોરમાંથી એ પથ્થર એને ફેંકી દીધો. પગ માર્યો અને પથ્થરને ફેંકો એટલે પથ્થર જઈ અને એક ગુલાબનો છોડ હતો ને ત્યાં પડ્યો. એટલે ગુલાબ હસવા લાગ્યું. ગુલાબ કહે છે, તારી આટલી જ કિંમત? આ જો તારી આ શું કિંમત છે? તને લાત મારીને અહીંયા ફેંકી દીધો અને હું જો બધા મને પસંદ કરે, બધાને હું એટલો બધો ગમું છું કે લઈને મારી સુગંધ લે છે. કોઈ પણ કાર્ય હોય તો મને લઈ જાય છે, કોઈને ભેટ આપવી હોય તો એ મને લઈ જાય છે. આવું એની અંદર ખૂબ અભિમાન આવી ગયું. અભિમાન કરતા કરતા આવું બધું બોલતો પણ પથ્થર કાંઈ નથી બોલતો, ચૂપચાપ સાંભળા કરે છે.
સંસારમાં આપણને આવા માણસો મળે છે, પણ આપણું લક્ષ્ય શું છે? સંસારમાં આપણે શું કામ આવ્યા છીએ એની આપણે પ્રાપ્તિ કરવાની છે. જો એ પ્રાપ્તિ કરતા રહેશું, લક્ષ્યની પ્રાપ્તિ માટે દોડતા રહેશું, તો એક દિવસે લક્ષ્યની પ્રાપ્તિ થશે. પથ્થર કાંઈ નથી બોલતો, પણ ત્યાંથી એક શિલ્પકાર નીકળે છે અને એટલો સરસ પથ્થર જોયો કે આ તો કેટલો સરસ પથ્થર છે, એટલે ત્યાંથી એને લઈ જાય છે અને લઈ અને એટલો સરસ આકાર આપે છે. સાંજ સુધીમાં એ એટલી સરસ ભગવાનની મૂર્તિ તૈયાર કરી દે છે. એટલી સરસ મૂર્તિ હતી અને પછી એના ઘરમાં એક સરસ ઊંચા સ્થાન ઉપર એ મૂર્તિ મૂકે છે અને એની પૂજા કરવા માટે પેલું ગુલાબ હતું ને એને જ તોડીને લઈ આવે છે અને એ ઈશ્વર જે મૂર્તિ બનાવી હતી ભગવાનની, એના ચરણોમાં પૂજા કરવા માટે એને રાખે છે. ત્યારે ખબર પડી એ ગુલાબને કે હું જે અભિમાન કરતો હતો, મારી અંદર ખૂબ અભિમાન હતું કે મારી જેવું કોઈ નહીં, પણ આજે આ પથ્થરે તો મારી કરતાંય મહાન સ્થાન પ્રાપ્ત કરી લીધું. એટલે એવું નથી હોતું કે સંસારમાં તમે કરો છો એ જ મહાન વસ્તુ છે. કદાચ આપણી હજી એ મહાનતા નથી, તો આપણે એવી કઈ વસ્તુ પ્રાપ્ત કરીએ કે અહંકાર બહાર નીકળી અને આપણે એ મહાન વસ્તુ સુધી પહોંચી શકીએ છીએ. એટલે સંતો સમજાવે છે કે જીવનમાં અભિમાન ક્યારેય નહીં કરવું જોઈએ. રાવણનું નહોતું રહ્યું તો આપણું રહી શકવાનું નથી. રાવણને જ્ઞાનનું અભિમાન હતું, પણ ભગવાન રામને અભિમાનનું જ્ઞાન હતું. ટાવર પકડાણું કે રાવણ જ્ઞાની હતો, પણ એને ખૂબ અભિમાન હતું કે હું જ્ઞાની છું. જ્યારે મહાન પુરુષ હોય છે ને, એ આપણને એ સમજાવે છે કે અભિમાન કોને કહેવાય. આપણને એનું જ્ઞાન આપે છે અને એનું જ્ઞાન થઈ જાય છે ને એટલે આપોઆપ આપણને આત્મજ્ઞાન થઈ જાય છે, આપણે એને સમજી શકીએ છીએ. એટલે રાવણની જેમ અભિમાન નથી કરવાનું, પણ ભગવાન રામની જેમ અભિમાનનું જ્ઞાન શું છે એ આપણે જાણવાનું છે. એટલે જીવન એવું બનાવીએ કે જે ભગવાન ચાહે છે, ઈશ્વર ચાહે છે એવું જીવન બનાવશું તો જ આ સંસારની અંદર આપણે જે પ્રાપ્ત કરવા માટે આવ્યા છીએ પ્રાપ્ત કરી શકશું. તમને એમ થાય આટલા કમાઈ લઉં છું, આટલું ભેગું કરી લઉં છું, મારી ઘરે બધી સુખ સુવિધા છે, સંસારમાં તમે કાંઈ પ્રાપ્ત નથી કર્યું. કારણ કે જે પ્રાપ્ત કરવા માટે માનવ શરીર મળ્યું છે ને, એ તો એક આત્મજ્ઞાન છે, ઈશ્વરનું જ્ઞાન છે. આત્મજ્ઞાન એટલે કે તમે ઈશ્વરને જાણી શકો છો, ઈશ્વર સુધી પહોંચી શકો છો. અને એ જ સંસારમાં જાણી અને જીવ આ જન્મ મરણના બંધનથી છૂટી શકે છે, મુક્ત થઈ શકે છે. તો એની માટે કંઈક કરવું પડશે. આપણે જે કાર્ય કરીએ છીએ એ તો પશુય કરે છે. ખાવું પીવું મોજ શોખ કરવો અને સૂઈ જવું, એ તો પશુય કરે છે. પણ જો આપણે જ એવું કરતા હોય તો એનામાં ને આપણામાં ફરક બતાવ્યો નથી. પણ જો ભક્તિના માર્ગ ઉપર કંઈક કાર્ય કરતા હશું, કંઈ સત્કર્મ કરતા હશું, તો એ ફરક છે અને એ જ ફરક ઈશ્વર સુધી આપણને પહોંચાડી શકે છે. તો જીવન એવું બનાવીએ કે જીવનની સુગંધ હંમેશ ફેલાતી રહે. એટલે કીધું છે ને, કબીરા જબ હમ પેદા હુએ જગ હસે હમ રોય, એસી કરની કર ચલો હમ હસે જગ રોય. કે જ્યારે એક બાળકનો જન્મ થાય છે ત્યારે બાળક રડતું રડતું આવે છે, પણ જગતના લોકો ખુશ થાય છે. જન્મ અને મૃત્યુ વચ્ચે એક સમય છે, એ સમયને એવો સાર્થક બનાવો કે જ્યારે મૃત્યુ થાય ત્યારે આપણે હસતા હસતા જઈએ, પણ જગતના લોકો આપણી માટે રડે. એ એમને બનતું નથી, એના માટે મહેનત કરવી પડે છે. અને મહેનત કોઈનો સાચો સંગ સાથે લઈ, સંગતિ સાથે લઈને કરવી પડે છે. અને એ સંતો છે, સંતો આપણને સદગુરુ સુધી પહોંચાડે છે અને સદગુરુ જ એ મહાન જ્ઞાન આપી જીવનને સાર્થક બનાવે છે. તો આવો આપ લોકો પણ એવું જીવન મહાન બનાવવા માંગતા હોય તો અમારા ગુરુ મહારાજજી આત્મજ્ઞાન આપી અને જીવન મહાન બનાવી શકે છે. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.